ચોમાસા પછી યોજાશે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી. રાજ્ય ચૂંટણી પંચની જાહેરાત. ઓખા અને થરા નગરપાલિકાની સામાન્ય અને ભાણવર નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણી યોજાશે. આગામી વિધાનસભા ચૂંટણીમાં વજુભાઈની નિર્ણાયક ભૂમિકા રહી શકે. જન્મદિને સીએમ વિજય રૂપાણીએ લીધા વજુભાઈના આશીર્વાદ. કહ્યું વજુભાઈ ક્યારે નિવૃત્ત ન થાય, મળતું રહેશે માર્ગદર્શન. વડાપ્રધાને ઈ રૂપી કર્યું લોન્ચ. કેશલેસ અને કોન્ટેક્ટલેસ પેમેન્ટ થશે. કોઈપણ પ્રકારની અડચણ વગર યોજનાઓનો ફાયદો મળશે. ઓલિમ્પિકમાં ભારતે રચ્યો ઇતિહાસ. મહિલા હોકી ટીમ ઓસ્ટ્રેલિયાને પછાડી સેમીફાઇનલમાં પહોંચી, તો ડિક્સમાં થ્રોમાં ભારતને નિરાશા. અખિલ ભારતીય કોળી સમાજના નવનિયુક્ત પ્રમુખ અજીત પટેલના કુંવરજી બાવળિયા સામે ગંભીર આક્ષેપ. કહ્યું સમાજમાં પાડ્યા ભાગલા, બાવળિયાએ સમાજ માટે ન આપ્યો સમય. ભાવનગરના પાલીતાણામાં કચરામાંથી મળ્યા પાઠ્યપુસ્તકો. તળાજા રોડના ખાનગી ભંગારના ડેલામાંથી મળ્યા પાઠ્યપુસ્તકો. સ્થાનિક તંત્રે સમગ્ર મામલે તપાસ તેજ કરી. ત્રીજી વેવની ચિંતાની વચ્ચે લોકો કરી રહ્યા છે નિયમ ભંગ. સુરતના ડુમ્મસ બીચ પર ગરબા રમતા નજરે પડ્યા, તો ગીર સોમનાથમાં મંદિરનો માર્ગ બંધ કરાતા આવેદન આપવા ભીડ થઈ એકઠી.